नमस्कार, आपनी साथे हूं छु विधाता। महत्वना समाचार थी शुरुआत करी। ओलिम्पिकमां हॉकीमां भारत ब्रिटन वच्चे मुकाबलो छे। कांस्य पदक माटे महिला हॉकी टीमनो मुकाबलो छे। भारत अने ब्रिटन वच्चे टक्कर छे। ब्रिटन 4-3 थी आगळ छे। उल्लेखनीय छे के गईकाले पुरुष हॉकी टीममां जे जीत मेळवी हती, रोमांचक जीत भारतनी रही हती, त्यारे आ वखते पण एटले के आजे पण ए ज आशा राखवामां आवी रही छे के भारतीय महिला हॉकी टीम पण जीत हासिल करे। तो भारत अने ब्रिटन वच्चे मुकाबलो छे। कांस्य पदक माटे महिला हॉकी टीम मैदान में उतरी छे। तो भारत अने ब्रिटन वच्चे टक्कर छे। ब्रिटन हाल में जे अपडेट छे ते मुजब 4-3 थी आगळ छे। वात करीए तो प्रधानमंत्री नरेन्द्र मोदी गुजरात वेपारी साथे चर्चा करशे। आ चर्चा में अमदावाद, राजकोट, वडोदरा, सूरत ना चेम्बर ऑफ कॉमर्स ना वेपारी सामिल थशे। उत्पादकों तेमज निकासकारों ने पड़ती मुश्किलों विषे चर्चा कराशे। आ उपरांत विदेश में निकासना प्रमाण में वधारो करवा शुं करवू तेना विषे विचारों आदान प्रदान करवामां आवशे। विदेश में 400 अबज डॉलर की निकास ने ध्यान में राखी चर्चा थशे। અને હવે વાત રૂપાણી સરકારના 5 વર્ષની। રૂપાણી સરકારના 5 વર્ષની ઉજવણી। સરકાર આજે રોજગાર દિવસની ઉજવણી કરશે। મુખ્યમંત્રી વિજય રૂપાણી સુરતમાં હાજરી આપશે। રોજગાર દિવસની ઉજવણીના કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહેશે। સરસાણા ઇન્ટરનેશનલ એન્ડ કન્વેન્શન સેન્ટરના પ્લેટિનિયમ હોલમાં રોજગાર દિવસનો કાર્યક્રમ યોજવામાં આવશે। तो 6 ऑगस्ट रोजगार दिवस तरीके उजवामां आवशे। जिला देठ रोजगार मेळा योजवानुं आयोजन छे। तो अंदाजे 50,000 युवानोने निमणूक पत्र पण आपवामां आवशे। मुख्यमंत्री तो साथे मंत्री सौरभ पटेल, सीआर पाटिल सूरतथी कार्यक्रममां जोडाशे, एटले के आ कार्यक्रमनो शुभारंभ करावशे। जिला मनपा विस्तारोमां 50 रोजगार मेळानुं आयोजन करवामां आव्युं छे। अनुबंधम रोजगार पोर्टलनो मुख्यमंत्री प्रारंभ करावशे। तो सरकार भले रोजगार दिवस की उजवणी करती होय, परंतु गुजरात एसटी निगम में 2011 सुधी वारसाई नौकरी आपवामां आवती हती। पण 2001 में मृत्यु पामेला चंदुभाई चावड़ाना परिवार माथी कोईपण सभ्य ने आज दिन सुधी निगम में नौकरी नथी अपाई। आ छे मीनाबेन चावड़ा। 21 वर्ष पहला एसटी में नौकरी करता पति नु निधन थयुं त्यारे वारसाई नौकरी अपाती हती, जेना माटे तेमणे अरजी करी। पण ते माटे आज दिन सुधी तेमनी अरजी नो निवेडो आव्यो नथी अने तेमने के तेमना परिवार माथी कोई पण सभ्य ने नौकरी नथी मळी। पोताना हक नी लड़ाई तेवो आजे पण लड़ी रह्या छे। मम्मी नी फाइल नो कई जवाब आव्यो नहीं 2008 सुधी। पछी 2008 पछी एसटी माथी एक लेटर आव्यो અને એમાં જણાવવામાં આવ્યું કે તમારે જોબ જોઈતી હોય કે પૈસા જોઈતા હોય તો તમે ફરીથી પ્રોસેસ કરો। 2001માં કરેલી અરજીનો 2008 સુધી નિકાલ ન આવ્યા બાદ એસટી તંત્ર તરફથી મીનાબેનને ફરીથી આખી પ્રોસેસ કરવાનો પત્ર મળ્યો, જેના પછી તેમના નાના પુત્ર માટે પણ નોકરી માંગની અરજી કરવામાં આવી। જો કે આ અરજી પર પણ હજુ સુધી કોઈ જ કાર્યવાહી નથી કરાઈ। આજ દિન સુધી મેં એસટીમાં અરજી કરી પણ મારું કોઈ જ લાભ નહીં। મને રાઇટર માટે એ લોકોએ એપ્લિકેશન કરી હતી પણ મારું રાઇટરમાં કોઈ જવાબ મળ્યો નહોતો। મેં 10 વર્ષ સુધી મેં રાહ જોઈ તો પણ મારું કંઈ જ ના થયું। પછી મેં મારા બાબાઓના માટે મેં એપ્લિકેશન માટે કહ્યું। મીનાબેનના પતિના ગુજરી ગયા, તેમણે નાના મોટા કામ કરી અને પોતાનું પોતાના ઘરનું ગુજરાન ચલાવ્યું, પણ એસટીમાં કરેલી અરજી તેમના માટે આશાનું કિરણ હતી। 21 વર્ષથી એસટી નિગમના ધક્કા ખાવા છતાં પણ તેમને નોકરી કે આર્થિક સહાય નથી મળી। વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। વડોદરામાં પાણીજન્ય રોગચાળાએ એક આશાસ્પદ ખેલાડીનો ભોગ લઈ લીધો। ડેન્ગ્યુથી નેશનલ જુડો ચેમ્પિયન ખેલાડીનું મોત નિપજ્યું છે। વડોદરામાં જીવલેણ કોરોના મહામારીની વચ્ચે રોગચાળો ફાટી નીકળ્યો છે। ડેન્ગ્યુના કારણે આજવા રોડ ખાતે રહેતી 19 વર્ષીય આશાસ્પદ ખેલાડીનું મોત નિપજ્યું।
નેશનલ જુડો ચેમ્પિયન સાક્ષી રાવલનું રોગચાળાના કારણે મોત થતા હાહાકાર મચી ગયો છે. જોકે ફેમિલી તબીબના ઘરે જવાની ઉતાવળમાં દીકરીનું મોત નિપજ્યું હોવાનો પરિવારે આક્ષેપ કર્યો હતો. પરિવારે પોલીસ ફરિયાદ કરવાનો ઇનકાર કરતા જણાવ્યું, કહ્યું, અમને ખબર છે કે અમને ન્યાય નહીં મળે. મારો ભાણી બીકોમ સેકન્ડ યર એમએસ યુનિવર્સિટીમાં અને રાષ્ટ્રીય કક્ષાની ખેલાડી હતી, જુડો પ્લેયર, જુડો અને કુરાશ, એને 2019માં નેશનલ લેવલ બ્રોન્ઝ મેડલ જીતેલું હતું. આ આ ડોક્ટરને જે પ્રાઇવેટનો જે ક્લિનિક છે એની ખરેખર બે દરકારી છે, અને એસએસજીમાં આવ્યા પછી આ ક્લિયર થયું કે આને ડેન્ગ્યુની બીમારી હતી અને સારવાર ખોટી આપવામાં આવેલી. પછી જ્યારે ડેન્ગ્યુની સારવાર આપવામાં આવી પણ ત્યાં સુધી બહુ મોડું થઈ ગયું હતું અને રાત્રે આ છોકરીએ 11 વાગે છેલ્લો શ્વાસ લીધો. સાક્ષી રાવલ નેશનલ પ્લેયર હતી. 2019માં ઝારખંડમાં યોજાયેલી જુડો સ્પર્ધામાં સાક્ષી રાવલે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. સાક્ષીના મોતથી પરિવારજનો અને સાથી ખેલાડીઓ શોકમાં છે. યુવતીની ઓલિમ્પિકમાં રમવાની ઈચ્છા હતી, જોકે શહેરમાં ફાટી નીકળેલા પાણીજન્ય રોગચાળાએ ખેલાડીનો ભોગ લઈ લીધો. તંત્રની બેદરકારીના કારણે હાલ વડોદરાના અનેક વિસ્તારોમાં દૂષિત પાણી આવી રહ્યું છે, જેના કારણે પાણીજન્ય રોગચાળો વકર્યો છે. પાલિકાના ચોપડે માત્ર 15 દિવસમાં જ ડેન્ગ્યુના કુલ 83 અને ચિકનગુનિયાના 35 કેસ નોંધાયા છે. વર્ષ 2021માં 2 અઠવાડિયા પહેલા ડેન્ગ્યુના 16 કેસ હતા, તે આંકડામાં સીધો 44 કેસનો ઉમેરો થયો છે. તંત્ર ગંભીરતા દાખવી રોગચાળાને ડામવા જરૂરી પગલાં લે તે જરૂરી છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. હાઈકોર્ટની ટકોર બાદ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ સરકાર પર આકરા પ્રહાર કર્યા. ધોરણ 1 થી 5ના શિક્ષકો ધોરણ 6 થી 8માં ભણાવી શકે નહીં તે બાબતે હાઈકોર્ટે ટકોર કરી હતી. આ અંગે કોંગ્રેસે નિવેદન આપ્યું હતું કે રાજ્યમાં વર્ગખંડો અને શિક્ષકો સિવાયની શાળાઓ છે જેમાં ઉત્સવો થઈ રહ્યા છે. પરીક્ષા પણ અલગ લેવાય નિમણૂક માટેની. તેમ છતાં સરકાર ગ્રામ્ય વિસ્તારની 6,000 શાળાઓ ઓછી સંખ્યાના નામે બંધ કરવા જઈ રહી છે અને શિક્ષકો જે તેને ઠીક પડે તે રીતે 1 થી 5માં અભ્યાસ કરાવતા શિક્ષકોને રાતોરાત 6 થી 8માં ભણાવવા માટેનું દબાણ કરવામાં આવે. બનાસકાંઠા જિલ્લાના વડગામમાં છેલ્લા 2.5 મહિનાથી મનરેગામાં કામ કરતા ગરીબ લોકોને મજૂરીના પૈસા ચૂકવવામાં આવ્યા નથી. જે મામલે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિત 300 થી વધુ કામદારો કલેક્ટર કચેરી આગળ ધરણા પર બેસી ગયા. આ સાથે જ સરકાર આ કામદારોને પૈસા નહીં ચૂકવે તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. કોરોના મહામારીમાં હજારો લોકોએ મજૂરી કર્યા બાદ પણ સમયસર પૈસા ન મળતા પરિવારનું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ થયું છે, જેથી સરકાર તાત્કાલિક પૈસા ચૂકવે તેવી માંગ કરવામાં આવી. એવા બનાસકાંઠા જિલ્લાના હજારો મજૂરોનું છેલ્લા 2.5 મહિનાથી ₹7,80,00,000 એમના પરસેવાના કાળી મજૂરીના ચૂકવાયા નથી. અનેક રજૂઆત ટીડીઓ કલેક્ટર અને ગાંધીનગરને કરવામાં આવી હોવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. મહીસાગરમાં ભાજપની નેતાની હત્યાની ઘટના જ્યાં હજુ પણ આરોપી પોલીસ પકડથી દૂર છે. પોલીસની અલગ અલગ ટીમ તપાસમાં લાગેલી છે. મહીસાગર જિલ્લા ભાજપ કારોબારી સભ્યની હત્યા થઈ હતી. ત્રિભુવન પંચાલ અને તેમના પત્નીની હત્યા કરવામાં આવી. લુણાવાડાના ગોલાના પાલ્લા ગામની આ ઘટના છે, જ્યાં ઘટનાને જોતા લોકો પણ હચમચી ઉઠ્યા હતા. તો ગઈકાલે જે તપાસ તેજ કરવામાં આવી હતી, પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે. ડોગ સ્ક્વોડ અને એફએસએલની પણ મદદ લેવામાં આવી છે. આ સાથે સાથે મોબાઈલ શોધવાની પણ તજવીજ ચાલી રહી છે, કારણ કે ભાજપના નેતાની જે હત્યા થઈ છે તેમનો મોબાઈલ પણ નથી મળી રહ્યો, ત્યારે મોબાઈલ લોકેશનને આધારે હત્યારાઓ સુધી પહોંચવામાં સરળતા રહે તેમ છે. અને પોલીસ પણ આ કામમાં લાગેલી છે. ગઈકાલથી જ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, તેમ છતાં પણ પોલીસ પકડથી દૂર છે આરોપીઓ. અંગે વધુ માહિતી આપશે સંવાદદાતા મિતેશ. મિતેશ, આજના અપડેટની જો વાત કરવામાં આવે, કારણ કે ગઈકાલથી તપાસ તો તેજ કરી લેવામાં આવી હતી પરંતુ આરોપીઓને કોઈ પતો નથી, શું વધુ અપડેટ? ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ગતરોજ જે બનેલી ગોલા પાલ્લા સામે ડબલ મર્ડર કેસની ઘટનામાં અત્યારે ઘટના કહી શકાય અને ભાજપના અગ્રણી હોવાના કારણે ગૃહ વિભાગ સહિત મુખ્યમંત્રી સહિત પ્રદેશના અધ્યક્ષે અને સ્થાનિક પોલીસ સહિત ધારાસભ્યોને તપાસના આદેશ આપ્યા છે. પરંતુ વાત કરવામાં આવે તો જે મરનાર જે વ્યક્તિ જે ભાજપના અગ્રણી તેમના 2 મોબાઈલ હતા, એક સાદો મોબાઈલ અને એક એન્ડ્રોઈડ મોબાઈલ હતો.
તે એન્ડ્રોઇડ મોબાઈલ હજુ સુધી એ હાથ લાગ્યો નથી. જોકે રિંગ જાય છે ત્યાં આગળ, એવું માની શકાય કે તેના પર કોલ કર્યો હોય ને ત્યાં આવ્યો હોય ને તેના એવિડન્સ છુપાવવા માટે તે મોબાઈલ લઈને નજીક જ જે આરોપી હતો તેને ફેંકી દીધો હોય તેવું અહીંયા અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પરંતુ હજુ સુધી એક પોલીસને મોબાઈલ મળ્યો નથી. જી બિલકુલ. થી ગઈકાલે એફએસએલ અને ડોગ સ્ક્વોડ પણ ઘટનાસ્થળે પહોંચ્યું હતું. આ સિવાય અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે, છતાં પણ આરોપીઓ જે છે તે નથી મળી રહ્યા. સાથે સાથે મોબાઈલની પણ શોધખોળ ચાલુ છે. આજની કામગીરીને લઈને જો વાત કરવામાં આવશે તો શું અન્ય કોઈ ટીમને આમાં જોડવામાં આવશે, અથવા તો આજની કામગીરી પર શું વધુ ધ્યાન આપવામાં આવી શકે છે? ની અલગ અલગ ટીમો બનાવી અને તપાસ હાથ ધરવામાં આવી હતી અને ડોગ સ્કોડ તેમજ એફએસએલ સહિતની મદદ લેવામાં આવી હતી. ગતરોજ ઘટના સ્થળે ડોગ સ્કોડે પણ ભારે તપાસ કરી છે. જ્યાં તપાસ કરી છે આજુબાજુ ખેતરો સહિત તમામ જગ્યાએ તપાસ કરી છે, પણ હજુ સુધી કોઈ ક્લુ મળ્યો નથી. અને મોબાઈલ પર તેમનો રિંગ જઈ રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે 500 મીટરની અંદર જ ક્યાંક મોબાઈલ પડ્યો છે, પણ હજી સુધી પોલીસના હાથે લાગ્યો નથી. મહીસાગર જિલ્લામાં ભાજપના નેતા અને તેમના પત્નીની હત્યાથી ચકચાર મચી ગઈ છે. રાજ્ય સરકારે આરોપીઓને તાત્કાલિક પકડવાના આદેશ કર્યા છે. મહીસાગર જિલ્લાના પાલ્લા ગામમાં ભાજપ કારોબારી સભ્ય અને તેમની પત્નીની તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા કરી દેવાઈ. ભાજપના નેતા ત્રિભુવનભાઈ પંચાલનો મૃતદેહ ઘરના ગાર્ડનમાંથી મળી આવ્યો, જ્યારે તેમના પત્ની જશોદાબહેનનો મૃતદેહ ઘરમાંથી લોહી લુહાણ હાલતમાં મળી આવ્યો. ગામના લોકોને દંપતીની હત્યા થયાની જાણ સવારે થઈ હતી, જોકે મોડી રાત્રે જ અજાણ શખ્સોએ દંપતીની હત્યા કરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. પોલીસે આ મામલે અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આરોપીઓ સુધી પહોંચવા પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી છે. બનાવની જાણ થતાં જ જિલ્લાભરના ભાજપના સભ્યો અને આગેવાનો ઘટનાસ્થળે દોડી ગયા હતા. પોલીસ તરફથી એફએસએલ, ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટની ટેકનિકલ ટીમને તાત્કાલિક બોલાવવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે. એના કોઈ અંગત દુશ્મનાવટ હોય યા કોઈ લૂંટ બાબતે કે અલગ અલગ પ્રકારના એમો કયા પ્રકારની તપાસ કરીને પોલીસ હાલ અલગ અલગ ટીમો બનાવીને તપાસ કરી રહી છે. ભાઈ, ચોરીના ઈરાદાસર અથવા તો લૂંટફાટના ઈરાદાસર કયા તત્વોએ આ કૃત્ય કર્યું છે? ભારતીય જનતા પાર્ટીના અમારા ખૂબ જૂના કાર્યકર્તા હતા, એટલે અમને પાર્ટીના કાર્યકર્તા તરીકે અને ગામના બધા જ લોકો, પંચાલ સમાજના અગ્રણી હતા, બધા લોકોને આ ઘટનાથી ખૂબ દુઃખ છે. ભાજપના નેતાની હત્યા મામલે ગૃહરાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ તપાસના આદેશ આપ્યા છે. આરોપીઓને તાત્કાલિક પકડવા સ્થાનિક પોલીસ વડાને સૂચના આપવામાં આવી છે. સાગરમાં જે પંચાલ પરિવારના કેટલાક અજાણ્યા શખ્સોએ ગઈકાલે મોડી રાત્રે એની હત્યા કરવા માટેનો જે પ્રયાસ થયો છે, એના માટે મારે લોકલ એસપી સાથે વાત થઈ છે. એલસીબી, એસઓજી અને એના માટે સ્પેશિયલ ટીમ બનાવીને ઝડપથી એમના ઉપર હુમલો કરવાવાળાને પકડવા માટેની જરૂરી સૂચનાઓ આપી છે. મૃતક ત્રિભુવન પંચાલ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. આ સાથે જ તેઓ વર્ષોથી પંચાલ સમાજના પ્રમુખ પદે પણ કાર્યરત હતા. તેમની હત્યા કોણે કરી અને શા માટે કરવામાં આવી તેને લઈને સૌ કોઈના મનમાં સવાલ છે. આ સાથે જ પોલીસને હજુ ત્રિભુવનભાઈનો મોબાઈલ પણ નથી મળ્યો. મોબાઈલમાં રિંગ વાગે છે, જેથી મોબાઈલ લોકેશન શોધવા પોલીસે તપાસ તેજ કરી છે. મોબાઈલ પોલીસના હાથમાં આવ્યા બાદ હત્યાનું કારણ જાણવું સહેલું બનશે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. સુરતના ઉધના વિસ્તારમાં ખેલાયો ખૂની ખેલ. ઉધના ખરવર નગર બ્રિજની બાજુમાં હત્યા કરવામાં આવી તીક્ષ્ણ હથિયારથી બંટી નામના વ્યક્તિની હત્યા થઈ છે. તો હત્યાની ઘટના સુરતમાં બની છે. ઉધના વિસ્તારમાં ખૂની ખેલ ખેલાયો. ખરવર નગર બ્રિજની બાજુમાં જ તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકીને બંટી નામના વ્યક્તિની હત્યા કરી દેવાઈ છે. આ હત્યા કરવાનું કારણ શું હોઈ શકે છે તે દિશામાં પોલીસે વધુ મેઘબાદ સમાચારમાં આગળ વધી. ઓલિમ્પિકમાં કાંસ્ય પદક ચૂકી છે ભારતીય હોકી ટીમ. મહિલા હોકી ટીમની બ્રિટન સામે હાર થઈ છે. ઓલિમ્પિક હોકીમાં ભારત બ્રિટન વચ્ચે મુકાબલો હતો. ઓલિમ્પિક હોકીમાં ભારતની હાર થઈ છે. બ્રિટને 4-3 હાર આપી છે. તો છેલ્લી ઘડી સુધી મહિલા હોકી ટીમે પૂરેપૂરા પ્રયત્નો કર્યા હતા, મહેનત કરી હતી, પરંતુ આ તક ચૂકી ગઈ છે ભારતીય મહિલા હોકી ટીમ.
तो ब्रिटेन सामे हारनो स्वाद चाखवो पड्यो छे। ओलिम्पिकमां कांस्य पदक चूक्यो छे कारण के भारतीय महिला हॉकी टीमनी हार थई छे। तो ब्रिटेने 4-3 थी हार आपी छे। महिला हॉकी टीमनी ब्रिटेन सामे हारनी आजे घड़ी छे तेना कारणे महिला खिलाड़ियोमां निराशा पण व्यापी गई छे। नेटवर्क 18 फेडरल बैंक संजीवनी गाड़ी भारतभर कोविड असरग्रस्त जिल्लाओं चक्कर लगावी रही है। रसी माटे जागृति फैलावा अमारी पहल ने तमे पण समर्थन आपी आ अभियान ने वधु मजबूत बनावो। चालो जाणीए के संजीवनी गाड़ी कया जिल्ला में कया गाम में पहुंची छे। संजीवनी गाड़ी महाराष्ट्र नासिकना डुबेर और सिन्नर गाम की मुलाकात लीधी, तो आंध्र प्रदेश गंटूर में अडावू वलाडीमय खास और साथ कुचिनापुड़ी की मुलाकात ली थी। संजीवनी गाड़ी अत्यार सुधी में 496 गामडाओं 2,52,750 लोगों से मुलाकात करी और रसी विषय लोगों ने जागृत करा। शू खरेखर सैनिटाइजर थी नुकसान पहुंचे छे? शू रसी खरेखर डीएनए ने बदली नाखे छे? शू रसीकरण खरेखर तमने कोरोना थी इन्फेक्ट करी शके छे? तो तमने आवा कोईपण प्रकारना सवालों मूंझवी रहा छे, तो हवे एक ज जग्या आवी छे कि ज्यां तमने तमारा सवालोना तमाम जवाबो मळी जशे अने ते पण तमारा फोन पर। नेटवर्क 18 अने फेडरल बैंकना राष्ट्रव्यापी कोरोना विरोधी संजीवनी अ शॉर्ट ऑफ लाइफ कैम्पेनना भागरूपे रसीकरण माटे जागृति फैलावा माटे एक व्हाट्सएप हेल्पलाइन नंबर लॉन्च करवामां आव्यो छे। तमारे मात्र 7977773753 नंबर पर एक व्हाट्सएप करवानो रहेशे अने तमने तमारा सवालोना जवाबो तमारा व्हाट्सएप पर ज मळी जशे अने ते पण एवा के जे वेरिफाइड करेला अने क्रॉस चेक करेला हशे। तमारी कोईपण मूंझवणने हवे व्हाट्सएप करो मात्र एक नंबर पर अने मेळवो बधा ज सवालोना जवाब तमारी स्क्रीन पर ज। वधु माहिती माटे संपर्क करो www.moneycontrol.com/sanjeevni। तो बुलेटिन में अत्यारे आटलुं ज, पण वधु समाचारों माटे आप जोडायेला रहो न्यूज 18 गुजराती साथे। नमस्कार।